हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ અને માત્ર 10 જ મિનિટમાં તૈયાર થઈ જતા ફરાળી ભજીયા। તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જુઓ કે ફરાળી ભજીયાનો લુક જોતાં જ તમને ખાવાની ઈચ્છા થઈ જાય એવા ભજીયા તૈયાર થાય છે। ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ જાળીદાર ભજીયા અને સાથે બે પ્રકારની ફરાળી ચટણી પણ તમારી સાથે શેર કરેલી છે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ કોઈ પણ વધારાની ઝંઝટ વગર માત્ર 10 જ મિનિટમાં તૈયાર કરી અને સર્વ કરી શકો તેવા ફરાળી ભજીયા। ફરાળી ભજીયા બનાવવા માટે અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના બટેટા છાલ ઉતારીને લીધેલા છે। કાચા જ બટેટા લીધેલા છે। તો પહેલાં આપણે બટેટાને છીણી લેશું। ફ્રેન્ડ્સ, આ ભજીયા બનાવવા માટે તમારે કોઈ વસ્તુ પીસવાની કે પલાળવાની ઝંઝટ નથી। માત્ર 10 જ મિનિટમાં ભજીયા બનાવી અને તમે સર્વ કરી શકશો। તો અહીંયા મીડિયમ કાણાની છીણીથી આ રીતે આપણે છીણ તૈયાર કરી લેવાનું છે। બહુ મોટું છીણ ના થાય ને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। તો છીણેલા બટેટાનું છે ને આપણે પાણીમાં ઉમેરી દઈશું, જેથી બટેટાનું છીણ કાળું ના પડે અને બટેટામાં રહેલો સ્ટાર્ચ પણ દૂર થઈ જાય। થોડીવાર બટેકાનું છીણ પાણીમાં રાખ્યા પછી આપણે બટેકાનું છીણ પાણીમાંથી કાઢી અને એકદમ સારી રીતે નિતારી લેશું। 2 હાથ વચ્ચે આ રીતે પ્રેસ કરશો ને એટલે બટેટામાં રહેલું એક્સ્ટ્રા પાણી બધું નીકળી જશે। હવે બટેટાના છીણ સાથે મસાલા કરી લેશું। તો 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું, 2 લીલા મરચાંના ટુકડા ઉમેરશું। મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો। 6 થી 7 કાજુના ટુકડા ઉમેરશું, 1 ચમચી સફેદ તલ, 1 ચમચી વરિયાળી, થોડા મીઠા લીમડાના પાન લીધેલા છે। મીઠા લીમડાના પાન બારીક સમારી અને આપણે ઉમેરી દઈશું। મીઠા લીમડાના પાનનો બહુ સરસ ટેસ્ટ આવે છે, હોય તો ખાસ ઉમેરવા। અડધી ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 કપ જેટલા શેંગદાણાનો ભૂકો ઉમેરશું, સાથે 1 ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરશું। ખાંડ ઉમેરવી ટોટલ ઓપ્શનલ છે, પણ ફરાળી વાનગી તમે થોડી ખાટી મીઠી બનાવશો તો વધારે સ્વાદિષ્ટ બનશે। બધું સરસ મિક્સ કરી લેશું। અત્યારે ભજીયા સાથે ઉમેરેલા મસાલામાં કોઈ વસ્તુ તમે ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો। ઘણા લોકો તલ ફરાળમાં નથી ખાતા, પણ હું ફરાળમાં તલ ખાઉં છું એટલે મેં ઉમેરેલા છે। તમે તલ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાના। બધો જ મસાલો મિક્સ કરી લીધા પછી અહીંયા મેં અડધો કપ ફરાળી લોટ લીધો છે। ફરાળી લોટની રેસીપી મેં હમણાં થોડા દિવસ પહેલાં જ તમારી સાથે શેર કરેલી છે, લિંક તમને ઉપર આઈ બટન પર આપી દઈશ। હવે થોડો થોડો લોટ આપણે ઉમેરી અને બટેટાના છીણ સાથે મિક્સ કરતા રહીશું। વ્રત તહેવાર આવે ને એટલે આપણા ઘરમાં અનેક ફરાળી વેરાયટીઓ બનતી હોય છે। આ ફરાળી લોટ તમે બનાવી અને અનેક વેરાયટી બનાવી શકો છો। અને આ રીતે જો ભજીયા બનાવવા હોય ને તો માત્ર 10 જ મિનિટમાં ભજીયા બનાવી અને તમે સર્વ કરી શકો છો। અહીંયા લોટ આપણે બટેટાના છીણ સાથે સરસ મિક્સ કરી લીધો છે। એક વખત હાથેથી ભેગું કરીને જોઈ લેવાનું। તો અહીંયા જુઓ કે આપણે એકદમ સરસ બાઇન્ડિંગ આવી જાય છે। હાથેથી છૂટું કરતાં મિશ્રણ બિલકુલ છૂટું નથી પડતું। આ રીતે બાઇન્ડિંગ આવી જાય ને એટલો આપણે લોટ ઉમેરવાનો છે। તો આપણે 2 બટેટાના છીણ સાથે અડધો કપ લોટ લીધેલો ને એમાં અડધાથી પણ અડધો એટલે 1/2 કપ જેટલો લોટ વધેલો છે। એ લોટ સાઈડ પર રાખી દઈશું અને આપણે તૈયાર કરેલા મિશ્રણ સાથે થોડી ફ્રેશ સમારેલી કોથમરી પણ ઉમેરી દઈશું। અહીં આપણે ભજીયા માટેનું મિશ્રણ તૈયાર કરી લીધું છે, પણ જે આપણે બટેટાના છીણ સાથે લોટ ઉમેરેલો છે ને એમાં સામો, સાબુદાણા અને અનેક વસ્તુ ઉમેરેલી છે। એ બધી જ વસ્તુને થોડો ફૂલવાનો સમય આપવો પડશે, જેથી તમારા ભજીયા એકદમ સોફ્ટ તૈયાર થાય। તો લોટ ઢાંકી અને સાઈડ પર રાખી દઈશું અને ભજીયા સાથે ખાવા માટે ફરાળી ચટણી બનાવી લેશું। તો ચટણી બનાવવા માટે મિક્સર જારમાં દાંડલી સહિત જ સમારેલી કોથમરી ઉમેરી દઈશું। એની સાથે 3 લીલા મરચાં ઉમેરશું। મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો। આ મરચાં વધારે તીખા નથી એટલે મેં 3 લીધેલા છે। 1 આદુનો ટુકડો લીધો છે, એ પણ સમારીને ઉમેરી દઈશું, જેથી ચટણી ઝડપથી પીસાઈ જાય। હવે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જીરું,
1 ચમચી ખાંડ, અડધા લીંબુનો રસ ઉમેરશું, 3 આઈસ ક્યુબ ઉમેરશું, થોડા સિંગદાણા પણ ઉમેરી દઈશું જેથી ચટણી થોડી થીક તૈયાર થાય અને ચટણી સરસ પીસી લઈશું. અહીંયા તમે જુઓ કે થોડા આઈસ ક્યુબ ઉમેરવાથી ચટણીનો કલર કેટલો મસ્ત આવેલો છે. તો પીસેલી ચટણી આપણે એક બાઉલમાં લઈ લઈશું. આ ચટણી બનાવી અને તમે કોઈ પણ ફરાળી વેરાયટીમાં સર્વ કરી શકો છો અને એક વખત બનાવી અને ફ્રીજમાં તમે 4 થી 5 દિવસ સ્ટોર પણ કરી શકો છો. તૈયાર કરેલી ચટણી સાઈડ પર રાખી દઈશું અને હવે ભજીયાનું મિશ્રણ જોઈ લઈશું. તો અહીંયા તમે જુઓ કે થોડીવાર આપણે લોટને રાખી દીધો એટલે ભજીયાનું મિશ્રણ એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે અને બટેટાના છીણ સાથે ઉમેરેલું જે આપણે લોટ છે ને એ પણ સરસ ફૂલી ગયો છે. આ ભજીયામાં તમારે સોડા કે ઈનો કોઈ વસ્તુ ઉમેરવાની જરૂર નથી, તો પણ એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ ભજીયા તૈયાર થશે. ભજીયા બનાવવા માટે આપણે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ સરસ ગરમ થઈ ગયું છે. થોડો લોટ નાખી અને આપણે ચેક કરી લઈશું. તો અહીંયા જુઓ કે તેલમાં પડતા આપણું મિશ્રણ બિલકુલ છૂટું નથી પડતું. બટેટાના છીણને પ્રોપર બાઇન્ડિંગ મળે ને એટલો આપણે લોટ ઉમેરવાનો હોય છે. તો આ રીતે એક વખત ચેક કરી લેવાનું. પણ જો તેલમાં પડતા તમારું મિશ્રણ છૂટું પડે ને તો થોડો વધારે લોટ ઉમેરી અને મિશ્રણ પરફેક્ટ કરી લેવાનું. હવે ભજીયા બનાવી લઈએ. તો આને કોઈ તમારે શેપ આપવાની પણ જરૂર નથી, આમ જ તમે લઈ અને ભજીયા ફ્રાય કરવા મૂકી શકો છો. તમે ઈચ્છો તો આ મિશ્રણના ગોળ બોલ્સ બનાવીને પણ તળી શકો છો. અને એક વખત તેલ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. કાચા બટેટાનું છીણ છે એટલે આપણે તળાવવાનો પૂરો સમય આપવો જોશે. જો ફાસ્ટ ફ્લેમે તમે ભજીયા તળશો ને તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તેલમાં મૂકીને તરત જ પલટાવવાના નથી, તળાવવાનો થોડો સમય આપવાનો. થોડા ભજીયા તળાશે, સેટ થશે, પછી જ ભજીયા આ રીતે પલટાવશું. ભજીયા તેલમાં મૂકી અને તરત જ જો તમે આ રીતે ચમચો કે જારો અડાડશો ને તો તેલમાં ફેલાઈ જશે. અહીંયા ભજીયા તમે તળવા મૂકો ને બબલ્સ ઓછા થાય ને એટલે સમજી લેવાનું કે તમારા ભજીયા પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. અને ફ્રેન્ડ્સ, ભજીયાનો કલર તો જુઓ કેટલો મસ્ત આવેલો છે. આ ભજીયા સરસ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી તળી લેવાના અને તળાયા પછી પણ તમે જોઈ શકો છો કે ભજીયા એકદમ ઓઇલ ફ્રી તૈયાર થયેલા છે. તો તળેલા ભજીયા એક પ્લેટમાં લઈ લેશું અને આ રીતે બાકીના બધા જ ભજીયા તૈયાર કરી લેશું. ભજીયા સર્વ કરતાં પહેલાં આપણે એક સ્પેશિયલ ચટણી બનાવી લઈએ. ગ્રીન ચટણી તો આપણે બનાવેલી જ છે. અહીંયા મેં દહીં લીધેલું છે. હવે જે આપણે ચટણી તૈયાર કરેલી છે ને એ ચટણીમાંથી 2 ચમચી જેટલી ચટણી આપણે દહીં સાથે ઉમેરશું અને ચટણી દહીંમાં સરસ મિક્સ કરી લેશું. આ રીતે દહીં સાથે ગ્રીન ચટણી ઉમેરશો ને એટલે ફરાળી ચટણીનો સ્વાદ પણ વધી જશે અને ભજીયા સાથે આ ચટણી ખાવાની પણ બહુ જ મજા આવશે. તમે ઈચ્છો તો આ રીતે દહીં સાથે ચટણી સર્વ કરી શકો છો અને ઈચ્છો તો પ્લેન ગ્રીન ચટણી સર્વ કરી શકો છો. તૈયાર થયેલા ગરમા ગરમ ભજીયા સર્વ કરશું. એની સાથે જ મેં મરચાં પણ તળીને લીધેલા છે, મરચાં પણ સર્વ કરશું. તો તૈયાર છે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ જાળીદાર ફરાળી ભજીયા. ફ્રેન્ડ્સ, તો આ ભજીયા બનાવવામાં નથી તમારે કોઈ વસ્તુ પલાળવી, પીસવી કે નથી કોઈ વધારાની મહેનત કરવી. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે માત્ર 10 જ મિનિટમાં તૈયાર થઈ જતા ફરાળી ભજીયા સાથે ચટણીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.